અને હવે નજર કરીશું મહત્વપૂર્ણ સમાચારો પર. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાથી. પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ અધિકારીઓની દેખી. ખાણ ખનિજ વિભાગની ગાડી પાછળ લગાવવામાં આવ્યું જીપીએસ ટ્રેકર. અધિકારીઓની દેખરેખ રાખવા ભૂમાફિયાઓનો આ નવો કિમિયો સામે આવ્યો છે. રોયલ્ટી ચોરી કરતા શખ્સોના રેડથી બચવા નવો કિમિયો અપનાવ્યો છે. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે જીપીએસ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા તજવીજ પણ હાથ ધરી છે. રોયલ્ટી ચોરી કરતા શખ્સોના રેડથી બચવા નવો કિમિયો અપનાવ્યો છે. પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા તજવીજ હાથ ધરી છે. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે જીપીએસ મામલે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. તો અધિકારીઓની પણ રેકી એટલે કે વોચ કરવામાં આવી રહી છે. પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા તજવીજ હાથ ધરી છે. પંચમહાલ બાદ આ બનાસકાંઠામાં ઘટના બની જેમાં અધિકારીઓની રેકી કરવામાં આવી રહી છે. ખાણ ખનિજ વિભાગની ગાડી પાછળ જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું છે. અધિકારીઓની દેખરેખ રાખવા ભૂમાફિયોનો આ નવો કિમિયો સામે આવ્યો છે. રોયલ્ટી ચોરી કરતા શખ્સોના રેડથી બચવા આ નવો કિમિયો સામે આવ્યો છે. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે જીપીએસ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા તજવીજ હાથ ધરી છે. તો પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ આવી જ ઘટના બની છે. અધિકારીઓની વોચ ગોઠવાઈ રહી છે. ખાણ ખનિજ વિભાગની ગાડીની પાછળ જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું. અધિકારીઓની દેખરેખ રાખવા ભૂમાફિયાઓનો નવો કિમિયો સામે આવ્યો છે. हमारे जो ड्राइवर है वो गाड़ी जब क्लीन कर रहे थे तो उनको एक ब्लैक कलर की डिवाइस मिली, तो उसे अंदेशा हुआ कि कुछ जीपीएस हो सकता है. तो मेरे पास लेके आया कि सर ये क्या है, तो हमने उसका देखा कि भाई ये जीपीएस है. तो हमने इसकी जो कंप्लेन एफआईआर वो पुलिस थाना में दर्ज कराई है, जो कल शाम को रजिस्टर हुई है. तो पुलिस इस पर कार्रवाई करेगी. तो इस पर कार्रवाई करने से क्या होगा कि हमारी जो भी रेकी करते हैं ये इन पर थोड़ा अंकुश लगेगा और हमारी जो रॉयल्टी है वो थोड़ी बढ़ेगी. તો પંચમહાલ બાદ હવે બનાસકાંઠામાં પણ અધિકારીઓની રેકી. આ સમગ્ર ઘટના ખાણ ખનિજ વિભાગની ગાડી પાછળ જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું છે. અધિકારીઓની દેખરેખ રાખવા ભૂમાફિયાઓનો આ નવો કિમિયો સામે આવ્યો છે. રોયલ્ટી ચોરી કરતા શખ્સોના રેડથી બચવા આ નવો કિમિયો ભૂમાફિયાઓએ અપનાવ્યો છે. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે આ મામલે ફરિયાદ પણ નોંધાઈ છે. પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા હાલ તજવીજ હાથ ધરી છે. તો હવે અધિકારીઓની પણ વોચ ગોઠવાઈ રહી છે તેવું કહી શકાય, કારણ કે પોલીસે અજાણ્યા શખ્સોને પકડવા તજવીજ હાથ ધરી છે. તો આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા કમલેશ આપણી સાથે લાઈવ જોડાઈ ચુક્યા છે. જી કમલેશ, જે પ્રમાણે ઘટના પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ સામે આવી છે કે અધિકારીઓની વોચ ગોઠવાઈ રહી છે, શું વિગતો? જી બિલકુલ, વાત કરવામાં આવે તો પંચમહાલ બાદ ફરી બનાસકાંઠા જિલ્લામાં પણ આ ભૂમાફિયાઓ છે તેઓ દ્વારા જે અધિકારીઓ હોય છે તેમની વોચ રાખવાનું બહાર આવ્યું છે. મહત્વની વાત છે કે થોડા સમય અગાઉ પહેલા જે વોટ્સએપ ગ્રુપ ચાલતું હતું એ પણ બહાર આવ્યું હતું. ત્યારબાદ અધિકારીઓ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. ફરી પાછું તેમના દ્વારા યેનકેન પ્રકારે અધિકારીઓને જ ખબર રાખવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જે ભૂમાફિયાઓ છે તેમના દ્વારા ખોટું કરવામાં આવી રહ્યું છે, જેથી અધિકારી ક્યાં જાય છે અને કઈ જગ્યાએ જઈને તેઓ કાર્યવાહી કરે છે અને તેઓ અધિકારીઓના હાથમાં ન આવે તેના માટે જે અધિકારીની ગાડી હતી, જે જિલ્લા ભૂસ્તરી શાખાની જે ઓફિસ હોય છે અને ત્યાં જે ગાડી હોય છે, તે ગાડીની નીચે એક જીપીએસ સિસ્ટમનું જે સેન્સર લગાવવામાં આવ્યું, જેથી તે ગાડી ક્યાં જાય છે અને કોને મળે છે અને ત્યાંથી કયા જગ્યાએ જવાની છે તેની સમગ્ર ધ્યાન રાખવામાં આવતી હતી. ત્યારે જે ગાડીનો ડ્રાઈવર હતો તેના દ્વારા આજે ગાડી સફાઈ કરવામાં આવી રહી હતી અને ગાડી સફાઈ કરવા દરમિયાન જે જીપીએસ સિસ્ટમનું જે નાનું જે હતું તે હાથમાં આવ્યું, તેમને જે જિલ્લા ભૂસ્તર શાખાના જે ભૂપતસિંહ છે તેમને આપ્યું હતું કે સાહેબ આજે મને વસ્તુ આજે આપણી ગાડીમાંથી મળી છે. ત્યારે તેમને તાત્કાલિક એમને ખબર પડી કે આ તો જીપીએસ સિસ્ટમનું છે કે આપણે ક્યાં છીએ એ લોકોને જાણ થાય છે. ત્યારે તેમને તાત્કાલિક જે પાલનપુર પોલીસને જાણ કરી અને પોલીસે તાત્કાલિક જે આવા લોકો છે તેમને જે અજાણ્યા શખ્સો છે તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને આ લોકો કોણ હતા અને શા માટે તેમને આ લગાવ્યું હતું તે દિશામાં અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. જી જી બિલકુલ કમલેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રમાણે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે જીપીએસ મામલે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ આ નવો કિમિયો સામે આવ્યો છે. ખાણ ખનિજ વિભાગની ગાડી પાછળ જીપીએસ ટ્રેકર લગાવવામાં આવ્યું.
જેથી અધિકારીઓની દેખરેખ રાખી શકાય. અધિકારીઓની દેખરેખ રાખવા ભૂમાફિયાઓનો આ નવો જ કિમિયો સામે આવ્યો છે, જેને લઈને હાલ પોલીસ સ્ટેશને ફરિયાદ પણ નોંધવામાં આવી છે. રોયલ્ટી ચોરી કરતા શખ્સોના રેડથી બચવા આ નવો કિમિયો અપનાવ્યો છે.